કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે હું તમારા માટે એક એવી મસ્ત મજાની મીઠાઈ લઈને આવી છું જે ઝડપથી તૈયાર થઈ જાય છે। આ મીઠાઈને જોતાં જ મોંમાં પાણી આવી જાય છે અને ખાવાની ખૂબ મજા આવે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા આપણે 200 ગ્રામ જેટલા કાજુ લઈશું। એક મિક્સર જાર લઈને કાજુને ક્રશ કરી લઈશું। હવે મિક્સર જારનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણા કાજુ સરસ રીતે ક્રશ થઈ ગયા છે। મેં અહીંયા 100 ગ્રામ જેટલા અંજીરને ચપ્પાની મદદથી નાના ટુકડા કરી લીધા છે। હવે આપણે કઢાઈને ગરમ કરવા મૂકીશું। તેમાં 200 ગ્રામ જેટલું દૂધ રેડીશું। દૂધને ગરમ થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું। દૂધ ગરમ થઈ ગયા પછી તેમાં કાજુનો ભૂકો નાખીશું। પછી તેને બરોબર હલાવતા રહેવાનું જેથી કરીને કોઈ ગાંઠા ના પડે અને સરસ દૂધમાં પીસાઈને મિક્સ થઈ જાય। પછી 1 ચમચી ઇલાયચી પાવડર નાખીશું। ઇલાયચી પાવડર નાખવાથી મીઠાઈની સોડમ સારી આવે અને સ્વાદ પણ સારો લાગે છે। પછી 200 ગ્રામ જેટલો મિલ્ક પાવડર નાખીશું। પછી તેને સતત હલાવતા રહીશું જેથી કરીને મિલ્ક પાવડરના મિશ્રણમાં મિક્સ થઈ જાય। હવે તેમાં 3 ચમચી ખાંડ નાખીશું। આમાં ખાંડનું પ્રમાણ ઓછું લેવાનું કેમ કે મિલ્ક પાવડરમાં મીઠાશ હોય છે, કાજુ પણ સ્વાદમાં ગળ્યા હોય છે, એટલે ખાંડનું પ્રમાણ ઓછું રાખવાનું જેથી કરીને મીઠાઈ બહુ ગળપણવાળી ના થાય। પછી ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવતા રહેવાનું। હવે તેમાં અંજીરના ટુકડા નાખીશું। પછી આ મિશ્રણને હલાવીને મિક્સ કરી દઈશું। જ્યાં સુધી આપણું મિશ્રણ કઢાઈ ના છોડે ત્યાં સુધી હલાવતા રહીશું। તો આપણું મિશ્રણ કઢાઈ છોડી રહ્યું છે। તો હવે આ મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે મિશ્રણને એક ડીશમાં કાઢી લઈશું। આને અડધો કલાક માટે ઠંડુ પડવા દઈશું। તો જુઓ અડધા કલાક પછી આપણું મિશ્રણ જામીને કેવું સેટ થઈ ગયું છે। તો હવે હાથમાં ઘી ચોપડીને તેના નાના નાના મીડિયમ સાઇઝના રોલ વાળીને પિસ્તાથી કોટ કરી દઈશું। પછી ડીશમાં મૂકીશું। તો આવી રીતે બધા રોલ વાળીને તૈયાર કરી દઈશું। તો આપણા કાજુ અંજીર રોલ ખાવા માટે રેડી થઈ ગયા છે। જો તમે પણ મારી આ રીતે કાજુ અંજીર રોલ ઘરે બનાવશો તો બહારના બજાર કરતાં પણ ઓછા ખર્ચમાં બનશે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગશે। જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। જય શ્રી કૃષ્ણ।